હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. સુખડી તો તમે બધા જ બનાવતા હશો અને શિયાળો આવ્યો એટલે વસાણા પણ બનાવતા હશો. તો એ જ સુખડીને આપણે વસાણાના રૂપમાં આજે બનાવવા જઈ રહ્યા છીએ. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. સુખડી વસાણું બનાવવા માટે આપણે અહીંયા 1 કપ ઘી લીધું છે. હવે એમાં આપણે 1 કપ નોર્મલ ઘઉંનો લોટ લીધો છે. ઘઉંનો લોટ શેકાઈ ગયો છે. હવે એમાં આપણે 3 ચમચી બાવળિયું ગુંદર લઈએ છીએ, જે જેન્ટ્સ અને લેડીઝ બંનેને ચાલે. તો અત્યારે આપણે અહીંયા 3 ચમચી બાવળિયું ગુંદર એડ કરીએ છીએ. અહીંયા મેં એમને જ લીધો છે કાચો, આમાં જ હું શેકી લઈશ. તમે એને તળીને પણ લઈ શકો છો. ગુંદર સરસ ફૂલવા લાગ્યો છે. એક ચમચી અહીંયા આપણે બત્રીસું લીધું છે, જે માર્કેટમાં ઇઝીલી અવેલેબલ હોય છે. એ 1 ચમચી લીધું છે. 1 ચમચી આપણે સૂંઠ પાવડર લીધો છે. અડધો કપ અહીંયા આપણે બદામનો ભૂકો લીધો છે. બધું સરસ શેકાઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ છીએ. એક થી 2 મિનિટ માટે આપણે એને આવી રીતે જ મિક્સ કરવાનું છે. હવે એમાં 1 કપ ગોળ એડ કરીએ છીએ. ગોળને હંમેશા ગેસ બંધ કરી 1 થી 2 મિનિટ પછી જ એડ કરવાનો, જેથી કરીને સુખડી ચવડ ન થઈ જાય. ગોળ ઓગળે ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે અને સરખું મિક્સ કરવાનું છે. ગોળ મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને એક ટ્રેમાં લઈ લઈએ. ટ્રેને મેં ઘીથી ગ્રીસ કરીને રાખી હતી. હવે એને સેટ કરી દઈએ. હવે આપણે એને કટ કરી લઈએ. ગરમ હોય ત્યારે જ કટ કરી લેવાનું છે એને. હવે આને 1 કલાક માટે આપણે ઠંડુ થવા દઈએ છીએ. વસાણા સુખડી તૈયાર છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.